વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે પાપડ બનાવીશું. દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાં આ પાપડને નાગણીના પાપડ પણ કહેવામાં આવે છે. તો આજે આપણે રાગીના લોટમાંથી પાપડ બનાવીશું. તો તેના માટે 1 કપ રાગીનો લોટ લીધેલો છે, અડધી ટીસ્પૂન તલ, 1/4 ટીસ્પૂન પાપડિયો ખારો, ચપટી સોડા, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ, 1/4 ટીસ્પૂન જીરું. જીરાને થોડું ક્રશ કરીને લીધેલું છે. રાગીનો લોટ 1 કપ લીધેલો છે. જે કપથી આપણે લોટ લઈએ એ જ કપથી આપણે 2 કપ પાણી લેવાનું છે અને જરૂર પ્રમાણે તેલ જોશે. હવે આપણે પાણી ગરમ કરી લઈએ. પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ઉકળવા લાગ્યું છે. હવે તેમાં આપણે આખું જીરું નાખી દઈએ, તલ, સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ. હવે પાણીને આપણે 1 થી 2 મિનિટ માટે ઉકળવા દઈશું. પાણી બરાબર ઉકળવા લાગે ત્યારબાદ આપણે તેમાં પાપડિયો ખારો એડ કરીશું, ચપટી સોડા. ફરી તેને 1 મિનિટ માટે ઉકળવા દઈએ. હવે પાણી બરાબર ઉકળી ગયું છે. હવે તેમાં આપણે રાગીનો લોટ એડ કરીશું. લોટ આપણે થોડો થોડો એડ કરતા જશું અને આ રીતે તેને હલાવતા રહીએ. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. લોટ ક્યાંય કોરો ન રહે એ રીતે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે બધો જ લોટ અને બધું જ મિક્સ થઈ ગયું છે. હવે તેને ઢાંકીને 1 મિનિટ માટે બફાવા દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈએ. હવે ખીચુને આપણે સ્ટીમરમાં બાફીને તૈયાર કરીશું. હવે આપણે પ્લેટ પર તેલ લગાવી દઈએ. સ્ટીમરની અંદર આપણે પાણી પણ ગરમ થવા મૂકી દીધેલું છે. હવે જે આપણે રાગીનું ખીચું બનાવ્યું છે તે પ્લેટમાં લઈ લઈએ. આ રીતે તમે મૂકી શકો અથવા તો બધું એકસાથે આ રીતે પણ મૂકી શકાય છે. અત્યારે મેં 1 કપનું બનાવ્યું છે. તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો એ પ્રમાણે તમે મસાલા એડ કરી શકો. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. પ્લેટ તેમાં મૂકી દઈએ. હવે સ્ટીમરની અંદર આપણે પ્લેટ મૂકી દીધેલી છે. તેને ઢાંકીને 5 થી 7 મિનિટ માટે બાફી લઈએ. હવે 7 મિનિટ થઈ ગઈ છે. ખીચું સરસ બફાઈ ગયું છે. ગેસ બંધ કરી પ્લેટ બહાર લઈ લઈએ. ખીચું આપણું તૈયાર છે. તેને આ રીતે એક પ્લાસ્ટિક બેગમાં લઈ લઈએ. તેને હાથથી બરાબર આ રીતે કૂણવી લઈએ. આ રીતે ખીચાના લોટને કરવાથી તે એકદમ સોફ્ટ બની જશે અને તેના પાપડ પણ એકદમ પોચા સરસ બનીને તૈયાર થાય છે. હવે ખીચું સરસ તૈયાર થઈ ગયું છે. તેમાંથી લુવા બનાવી લઈએ. જરૂર લાગે તો થોડા તેલવાળા હાથ કરી લેવા. જે સાઈઝના આપણે પાપડ જોઈએ એ રીતે લુવા બનાવીને તૈયાર કરીશું. લુવા એક બાઉલમાં મૂકતા જઈએ. હવે આપણા બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. તેને આપણે થોડી વાર ઢાંકી દઈએ. પાપડને આપણે પાટલી પર વણીને પણ બનાવી શકાય છે અથવા તો તેની પાપડ વણવાની પાટલી જે દબાવવાની આવે તેમાં પણ બનાવી શકાય છે. અત્યારે આપણે વણીને બનાવીશું. તો એક પાટલી લઈ તેના ઉપર તેલ લગાવી દઈએ. તેના ઉપર એક કાગળ મૂકી દઈએ. કાગળ પર પણ થોડું તેલ લગાવી દઈશું. એ જ રીતે બીજા કાગળ પર પણ લગાવી દઈએ. બંને પ્લાસ્ટિક પર તેલ લગાવીને તૈયાર છે. હવે આપણે પાપડ વણીશું. એક લુવો લઈ આ રીતે હવે તેના ઉપર બીજું પ્લાસ્ટિક મૂકી દઈએ. હવે આપણે પાપડ વણીને તૈયાર કરી લઈએ. આ રીતે એકદમ પોચા હાથથી પાપડ વણીને તૈયાર કરીશું. આ પાપડ મેં ઉપર પ્લાસ્ટિક મૂક્યા વગર બનાવેલો છે. આ રીતે પણ બનાવી શકાય અને બંને સાઈડ પ્લાસ્ટિક મૂકીને વણવું હોય તો એ રીતે પણ વણી શકાય છે. આ પાપડ આપણો વણાઈને તૈયાર છે. એ જ રીતે આપણે બીજો પાપડ પણ વણીને તૈયાર કરીશું.
આ રીતે બંને સાઈડ કાગળ મૂકીને પણ આપણે પાપડને વણીને તૈયાર કરી શકાય. આ પાપડ પણ આપણો વણાઈને તૈયાર છે. આવી જ રીતે આપણે બધા જ પાપડ બનાવીને તૈયાર કરી લઈએ. ત્યારબાદ તેને તડકામાં કે રૂમમાં તેને સૂકવી શકો છો. તો અહીંયા બધા જ પાપડ સુકાઈને તૈયાર છે. તો હવે તેને તળી લઈશું. તો આ પાપડ ફટાફટ તળાઈ જાય છે અને તળાય એટલે તે ફૂલીને થોડા મોટા થઈ જાય છે. આ રીતે સરસ ફૂલી જાય છે. તો તમે જોઈ શકો છો આપણા એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા પાપડ તૈયાર છે. તો તમે પણ આ એકદમ હેલ્ધી એવા પાપડ ઘરે જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.